यमुना वनचारी, यमुना तीरा वनचारी, जय राधा माधव गिरिधारी, जय राधा माधव गिरिधारी। गोपीजन वल्लभ गिरिवरधारी, गोपीजन वल्लभ गिरिवरधारी, जय राधा माधव गिरिधारी, जय राधा माधव गिरिधारी। यशोदानंदन नंदन, यशोदानंदन नंदन, यमुना तीरा वनचारी, यमुना तीरा वनचारी, जय राधा माधव गिरिधारी, जय राधा माधव गिरिधारी। हरे कृष्ण प्रभु जी, धन्यवाद प्रणाम। हरे कृष्ण, धन्यवाद प्रणाम। आप सर्वનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું ઇસ્કોન શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર નંતુર મંગલુરુ તરફથી ભક્તિ શાસ્ત્રી કોર્સની આ ચર્ચામાં આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्री राधा कृष्ण पादान सगण ललितान श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने। नमस्ते सरस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, भगवद गीता की जय, सद्गुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। सो તહેવારનો ફેસ્ટિવલ સીઝનનો પ્રભાવ છે. હરે કૃષ્ણ. So many people are not there. Maybe we'll have one hour session. Okay, bro. કારણ કે શનિ રવિનો બી પાછું સાથે કોમ્બિનેશન છે. ઓકે, આપણે 10મા અધ્યાયમાં પહોંચ્યા હતા, રાઈટ? યસ પ્રભુ. અને 10મા અધ્યાયમાં પહેલું લેસન હતું, લેસન 6, જેમાં પહેલા 11 શ્લોકો વિશેની વાત હતી, રાઈટ? અને ધેન 7 ટુ લઈને 12 ટુ લઈને 42 એ રીતે બે ભાગ છે એમાં. અને લેટ મી આપણે 4 અને 5 પર ગ્રુપ એક્સરસાઇઝ કરી હતી.
Okay. 10.4 and 5. Okay. Lesson 6. રાઈટ. 4 અને 5 પર કોઈને બોલવાનું બાકી હતું પ્રભુ? ના પ્રભુ, જેટલા લોકો હાજર હતા બધાનું થઈ ગયું હતું. થઈ ગયું હતું ને? જી. So let us move next. Okay. Chalo. I am sharing the slide. So બધું જ કૃષ્ણમાંથી આવે છે. શું આવે છે? લેટ અસ સી. બુદ્ધિ અથવા જ્ઞાન અથવા અસમ્મોહ, ક્ષમા, સત્ય, દમ, સુખ અથવા દુઃખ, દમસમ, ભાવ, અભયમ, ઓકે, અહિંસા, સમતા, તુષ્ટિ, તપ, દાન, યજ્ઞ. રાઈટ, આ બધી ક્વોલિટીઝ છે. Now immediately next is actually again an exercise, Vibhuti Vistar Yoga, with part discuss points of significance. We'll come to that. I think let us like point. This is the actual essence of Bhagavad Gita. અહમ સર્વસ્ય પ્રભવો મત્ત સર્વમ પ્રવર્તતે. હું દરેક વસ્તુનું ઉદ્ભવ છું. અને જે આ સમજે છે ભજન તે, તો ભજવાનું કોના માટે? પ્રભુપાદ કહે છે ઇતિ મત્વા. જ્યારે કોઈ વ્યક્તિ સમજે છે કે કૃષ્ણ જ દરેક વસ્તુનું ઉદ્ભવ સ્થાન છે અને પરફેક્ટલી જ્યારે આને સમજે છે ત્યારે એનું ભજન જે છે એ પરફેક્ટ થાય છે, પ્રભુપાદ કહે છે. એટલે આપણું રિયલાઇઝેશન જેટલું ડીપ કે સર્વ જે કંઈ પણ આપણને દેખાઈ રહ્યું છે, અનુભવાઈ રહ્યું છે, દરેક વસ્તુ શ્રી કૃષ્ણમાંથી પ્રકટ થયું છે, તો આપણું જે ભજન છે, આપણી જે ભક્તિ છે, આપણી જે સેવા છે એ પરફેક્ટ થાય છે. તો આપણે આ રિયલાઇઝેશન છે એને વધારવાનો પ્રયત્ન કરવાનો છે. વી હેવ ટુ એવા સત્યોને આપણે જાણવાના છે, એને વારે વારે આપણે રિપીટ કરવાના છે, આપણે એની ચર્ચા કરવાની છે અને જીવનમાં વધારે ઉતારવાનું છે કે જે આપણને એ રિયલાઇઝેશન આપણું ડીપ કરે કે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિ ગોવિંદ સર્વ કારણ. ત્યારે આપણું ભજન પરફેક્ટ થશે. સો ભજનનું પરફેક્શન બહુ મહત્વનું છે અને ચતુશ્લોકી ગીતામાં આ પર્ટિક્યુલર પોઈન્ટ છે, એની ઉપર સ્ટ્રેસ પ્રભુપાદ મૂકે છે. So 2 of the exercise we have to do here. One is for Chatushloki Gita and another is for 10.7. Vibhuti Vistar Yoga. Vibhuti Vistar Yoga 10.7 નો શ્લોક અને એનો જે ભાવાર્થ જે છે એ વાંચવાનો છે અને એમાંથી ચર્ચા કરવાની છે કે એમાંથી કયા કયા મુખ્ય મુદ્દાઓ છે. રાઈટ, સિગ્નિફિકન્સ મીન્સ કે જેમાં મહત્વના મુદ્દાઓ કયા કયા છે એ ચર્ચા કરવાની છે. રાઈટ, 10.7 વિભૂતિ વિસ્તાર યોગના. અને એના પછી નેક્સ્ટ એક્સરસાઇઝ છે, ઇટ ઇઝ રિલેટેડ ટુ ચતુશ્લોકી ગીતા. તો ચતુશ્લોકી ગીતામાં કયા કયા સંસ્કૃત શબ્દો આવે છે અને એનું એક્ઝેક્ટ ભાષાંતર શું છે અને મુખ્ય સ્ટેટમેન્ટ જે પ્રભુપાદે એમના પરપટમાં એમના ભાવાર્થમાં મૂક્યા છે અને કેવી રીતે આપણે આપણી આધ્યાત્મિક સાધનામાં આપણે એ જે મુદ્દા છે એને વણી શકીએ છીએ અને આપણી આધ્યાત્મિક સાધનાને ઉત્કૃષ્ટ બનાવી શકીએ છીએ. અને બીજું કે એક પર્સનલ એપ્લિકેશન, બીજી છે પ્રીચિંગ એપ્લિકેશન, કે બીજાને શીખવાડવા માટે, એને કૃષ્ણ ભાવનામૃતમાં લાવવા માટે આપણે એનો કેવી રીતે ઉપયોગ કરી શકીએ છીએ. રાઈટ, સો 2 એક્સરસાઇઝ કરવાની છે. લેટેસ્ટ આઈ થિંક ફર્સ્ટ સ્ટાર્ટ વિથ ફર્સ્ટ એક્સરસાઇઝ કે 10.7 10મા અધ્યાયનો 7મો શ્લોક, એનો અનુવાદ અને ભાવાર્થ વાંચીને એમાં જે મુખ્ય મુદ્દા હોય એને આપણે ચર્ચા કરવાની છે. રાઈટ, સો લેટ અસ
We are how many? 9 people. So, okay. કેટલો મોટો છે ભાવાર્થ પ્રભુ? Let me see. One page જ છે પ્રભુ, one page. One page only. So we can have only 1 point for everybody, so that we can do it quickly, and then we can come to Chatusloki Gita. Okay, so 4.7, sorry, 10.7. So maybe within 3 to 4 minutes we'll come back. Yes, પ્રભુ. English માં તો અહીંયા અગર શેર કરું છું તો if somebody wants to read they can read. I hope બધાની પાસે ભગવદ ગીતા તો હશે. અને एतां विभूतिं योगं च ममयो वेत्ति तत्त्वतः सो विकल्पेन योगेन युज्यते नात्र संशयः. Okay. So પ્રશ્ન છે કે આમાં મુખ્ય મુદ્દા કયા કયા છે ભગવાનની વિભૂતિઓ વિશે? Hare Krishna, Prabhuji. હરે કૃષ્ણ. Yes, Actually, I have joined just now. તો કયો શ્લોક કીધો હતો તમે રીડ કરવા માટે? 10.7. Okay, Prabhuji. Yes, ચાલો. જેને પણ વાંચી લીધો હોય લેટ અસ સ્ટાર્ટ વિથ પાર્થ પ્રભુ. પાર્થ પ્રભુ કે મારાથી જ શરૂઆત કરે છે. યસ પ્રભુ. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે બ્રહ્માંડના સંચાલન માટે, હા, બ્રહ્માંડના સંચાલન માટે અનેક દેવો નિયુક્ત થયેલા છે. બ્રહ્માજી, શિવજી, 4 મહાન કુમારો અને બીજા પ્રજાપતિઓ. પણ એમાંથી જેમ આપણે બ્રહ્મ સંહિતાના શ્લોકમાં છે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ રૂપ, તો એમાંથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે કૃષ્ણ છે એ જ એનામાંથી જ બધા ભગવાન છે, બીજા બધા દેવો છે એ ઉત્પન્ન થયેલા છે. અને બધા પૂર્વજોના આદિપૂર્વજ જે છે, આદિપુરુષ છે એ કૃષ્ણ છે. ધીસ ઇઝ વન મેઇન પોઈન્ટ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.
So that brings us to a realization that we should only serve Krishna. બરાબર ને? ભગવાને કૃષ્ણજીને આપણે ભજવા જોઈએ, કારણ કે બાકી બધા તો એમનામાંથી જ ઉત્પન્ન થયા છે. યસ, વેરી નાઇસ. નેક્સ્ટ કીર્તિકુમાર પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. એમાં આપણે લોકો જાણે છે કે ભગવાન મહાન છે, પણ ભગવાન કેવી રીતે મહાન છે એ એકચ્યુઅલી જાણતા નથી. તો એ કેવી રીતે જાણી શકે? તો એ ભગવદ્ ગીતા છે, શ્રીમદ ભાગવતમ છે, તથા એવા જ અન્ય ગ્રંથો બધા છે, એમાંથી એ જ્ઞાન એ પ્રાપ્ત કરી શકે. અને ભગવાનની જો મહાનતા જાણશે તો પછી ભગવાનને શરણાગત થશે જ અને ભક્તિમય સેવામાં લાગશે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. સો વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જ્યાં સુધી એમની મહાનતાનો પરિચય જ નહીં હોય તો પછી શું કામ એમને શરણાગત થવાની ઈચ્છા થાય? પછી એમ થાય કે આ જીવનમાં જેટલા ભોગ કરવા મળે છે ભોગવી લઈએ, જે આનંદ કરવા મળે છે, જે દેખાતો આનંદ છે એ કરવા મળે છે તો એ કરી લઈએ, અને શ્રી કૃષ્ણને શરણે જવાની કોઈ જરૂર નથી એવું લાગે. પણ ફેક્ચ્યુઅલી સ્પીકિંગ આપણને એવું એટલા માટે લાગે છે કે આપણે ભગવાનના ઈશ્વરીઓ વિશે અજાણ છીએ, એમની મહાનતા વિશે અજાણ છીએ. યસ, નેક્સ્ટ ઇઝ દર્શના માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. આમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન એ કૃષ્ણ જ છે. તો એ જે જાણે છે, દ્રઢ વિશ્વાસ રાખે તો આપણને આગળના 7મા અધ્યાયમાં 7.8 to 7.12 સુધીમાં કહ્યું છે કે ભગવાને કહ્યું કે પાણીમાં શ્વાસ છું, સૂર્ય તથા ચંદ્રમાં પ્રકાશ છું. તો એ અગર મતલબ હર એક વસ્તુમાં અગર કોઈ કૃષ્ણને જુએ છે અને કૃષ્ણને માને છે એકદમ કે બધામાં ભગવાન પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ વિરાજમાન છે, તો એ પૂર્ણ રીતે શરણાગત થઈ શકે છે ભગવાનમાં. અને એકવાર અગર જે ભગવાન કૃષ્ણમાં શરણાગત થઈ જાય તો એ મતલબ એકનિષ્ઠ ભક્તિ કરી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. Okay, similar point. Yes, what Kirti Kumar Prabhu has said. Without knowledge, we cannot serve. When we know he is so much opulent, then we are able to serve him with all our hearts. અને પછી જીવનમાં પેલી પ્રાયોરિટી ના આવે કે જપ કરવાની પ્રાયોરિટી છે કે ભગવદ્ ગીતા સમજવાની પ્રાયોરિટી છે કે પછી બીજા કોઈ જેને કહેવાય કે મોજ મજા કરવાની પ્રાયોરિટી છે, રાઈટ? સો that priority will be very much clear in mind. Confusion નહીં થાય. બહુ સરસ. તો જ્યાં સુધી કોઈ વ્યક્તિ 100% કન્વિન્સ ના હોય ભગવાનના વિવિધ ઈશ્વરીઓ વિશે, ત્યાં સુધી એ પોતાની જાતને ભક્તિમય સેવામાં જોતરી શકે નહીં. ઇટ ઇઝ નોટ પોસિબલ. એટલે એ ભગવાન મહાન છે અને આપણે એમના શરણે જવા સિવાય બીજો કોઈ ઉપાય નથી, રાઈટ? ધેર ઇઝ નો અધર અલ્ટરનેટ. એવું જ્યારે રિયલાઇઝેશન થાય ત્યારે આપણે એમની સેવામાં જોતરાઈએ, રાઈટ? જનરલી ભગવાન લોકોને ખબર હોય છે કે આપણે મતલબ ભગવાન મહાન છે, પણ એમને એ ડિટેલમાં નથી ખબર હોતી કે મહાન એટલે શું, ભગવાનની મહાનતા શેમાં છે. તો એ આપેલું છે અહીંયા આગળ. અને એ જ્યારે ખબર પડે કે કેવી રીતે ભગવાન મહાન છે તો નેચરલી એકદમ સ્વાભાવિક રીતે આપણને એમને સરેન્ડર કરવું, શરણાગત થવું સરળ થઈ જાય અને આપણે ઇઝીલી એમની ભક્તિમય સેવામાં લાગી શકીએ. સો આપણું કાર્ય છે કે એમની જે વિભૂતિઓ છે એને જાણવું. યસ, હુ ઇઝ ગોઈંગ ટુ ટેલ નેક્સ્ટ? આના સિવાય જે આપણે ચર્ચા કરી એ સિવાયનો પોઈન્ટ. પ્રભુજી, એક જ પોઈન્ટ બીજો કહેવા માંગીશ એમાં કે જો ભગવાનનો ઐશ્વર્ય આપણે વાસ્તવિક રીતે જાણી જઈએ તો એના શરણાગત થયા સિવાય કોઈ બીજો વિકલ્પ જ નથી રહેતો એમાં પછી આપણે. બરાબર છે. યસ, હરી બોલ. અને એ નોલેજ ભગવદ્ ગીતા કે ભાગવતમ કે એમાંથી જ આપણને મળે છે. પરફેક્ટ, રાઈટ. એટલે આ જ્ઞાન મેળવવા માટે આળસ કરવી બહુ, એટલે આળસ ન કરવી જોઈએ તો જ આપણને આ જ્ઞાન મળી શકે છે. ભગવદ્ ગીતા સમજવાની મહેનત, એમના ઐશ્વર્યો સમજવાની મહેનત અને ઐશ્વર્યો યાદ રાખીને જ્યારે પણ ઐશ્વર્યો જોઈએ ત્યારે આપણે એમને વિચારી શકીએ કે આ ઐશ્વર્ય ભગવાનનું છે. પાણીનો સ્વાદ ઊંચો. હવે જીવનમાં દિવસમાં કેટલી વાર પાણી પીતા હોઈએ આપણે, રાઈટ? એવરી ટાઈમ આપણને એ રિયલાઇઝેશન થાય કે રસો મપસુ કૌંતેય
ત્યારે સ્વાભાવિક રીતે આપણે એમને સરેન્ડર કરી શકીએ, રાઈટ. એટલે આપણી એકચ્યુઅલી ભક્તિમાં શરૂઆત શેનાથી થાય છે? તો આદો શ્રદ્ધા, રાઈટ. શ્રદ્ધા પહેલી વસ્તુ છે, અને શ્રદ્ધાને આપણે જેટલી મોટી મહાન કરીએ, શંકા વગરની કરીએ શ્રદ્ધાને, એટલું આપણે વધારે સેવા કરી શકીએ, એટલું આપણે વધારે સરેન્ડર કરી શકીએ. તો એ શ્રદ્ધા વધારવા માટે અને શંકાઓને નિર્મૂલ કરવા માટે અને ભક્તિમય સેવામાં જોતરાવા માટે we must know his opulences. Yes, anybody wants to add to this? હરે કૃષ્ણ પ્રભુજી. Yes, માતાજી. દેવી દેવતાઓમાં ઘણા લોકોની શ્રદ્ધા હોય તો એ સમજવું જરૂરી છે કે દેવી દેવતા છે. રાજા હોય તો રાજા પોતાનું રાજ્ય ચલાવવા માટે જેવી રીતે અલગ અલગ મંત્રીઓ નિયુક્ત કરે છે, તો સેમ વે દેવી દેવતાઓ પણ છે એ ભગવાને નિયુક્ત કરેલા છે, અલગ અલગ ડિપાર્ટમેન્ટ એમને આપ્યા છે. તો એવી રીતે ખબર પડવું જોઈએ કે સર્વોચ્ચ છે એ કૃષ્ણ છે. જ્યારે આખું ઐશ્વર્ય જાણીએ છીએ તો આપણે કૃષ્ણની શરણાગતિ સ્વીકારી શકીએ છીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. તો આ બી એક મોટું ડાયવર્ઝન છે. જ્યારે વ્યક્તિ પોતાને ધાર્મિક કે આધ્યાત્મિક બનાવવા માટે મથતો હોય તો દેવી દેવતાઓ અથવા તો ઘણીવાર તો જેવી રીતે ભગવદ્ ગીતામાં કીધું છે, ભૂત પ્રેત કે પિતૃઓ, રાક્ષસો, ગમે તેને ભજતો હોય, પણ આ રિયલાઇઝેશન આવે કે કૃષ્ણ જે છે અલ્ટિમેટ સોર્સ છે અને સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ છે, ત્યારે હી કેન ડુ ઇટ વેરી ઇઝીલી. નહીં તો અલ્પ બુદ્ધિ અથવા અબુદ્ધિમાં આવી જાય. સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે ભગવાનને નિર્ગુણ નિરાકર ના સમજીએ અથવા ભગવાન અને દેવોને સેમ ના સમજીએ. ઓકે. સો સૌથી મહત્વનું છે કે આપણે આપણી આ ડ્યુટી છે, આપણું કર્તવ્ય છે, એને નિગ્લેક્ટ ના કરવું જોઈએ. કે કૃષ્ણજીને સમજવાનું આપણું કર્તવ્ય છે, અને એમને સમજીશું તો જ આપણે આપણી સાધનામાં દ્રઢ રહી શકીશું. કેમ ઘણા બધા લોકો સ્ટ્રગલ કરે છે. ઇનફેક્ટ એવરી ડિવોટી હેઝ ઓલ્સો સ્ટ્રગલ to chant fixed number of rounds, right? There is a struggle for everybody, but for some of them, maybe ચલો કૃષ્ણ કોન્શિયસનેસમાં નવા હોય તો એમને જ્યાં સુધી એવું વાતાવરણ કે પ્રોત્સાહન ના મળે ત્યાં સુધી એમના માટે તકલીફ પડે છે એમને કરવાનું, કે એમને લાઈક રોજે ભોગ ધરાવો, કે શા માટે તકલીફ પડે છે? કે તો વિશ્વાસ જે છે દ્રઢ નથી. વિશ્વાસ કેમ દ્રઢ નથી? તો પ્રોપર સ્ટડી નથી કર્યો, કે પ્રોપર એવું એમને નોલેજ સિસ્ટમેટિક મળ્યું નથી કે જેના કારણે એ એકદમ ફિક્સ થઈ શકે કે નહીં, આ મારે કરવાનું છે. એટલે હૃદયમાં જો જેમ કહેવાય કે એક કન્વિક્શન ના હોય કે યસ કૃષ્ણ ઇઝ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ અને ધેર ઇઝ નો અલ્ટરનેટિવ, મારી પાસે બીજો કોઈ ઉપાય જ નથી એમના શરણે જવા સિવાય, તો ત્યારે એ પોતાની સાધનામાં દ્રઢ રહી શકતો નથી. આપણી સાધના જો દ્રઢ રીતે ના થતી હોય તો સમવેર વી હેવ ટુ થિંક કે there is a gap, there is a lack in understanding, there is a lack in conviction કે કૃષ્ણજીની જે એપ્યુલન્સ છે અથવા એમની જે મહાનતા જે છે એમાં મારી શ્રદ્ધા પૂરેપૂરી નથી, મારામાં શંકાઓ હજી પણ છે. ત્યારે શંકાઓ હોય ત્યારે આપણે આપણી સાધના અથવા તો જે સેવા છે એને આપણે કન્ટિન્યુ કરી શકતા નથી. અને આ બધી નોલેજ, આ બધી માહિતી જે છે, ઇન્ફોર્મેશન છે, એ આપણો રસ વધારવા માટે છે. શેમાં રસ વધે? તો પ્રેમાળ જે ભક્તિમય સેવાઓ છે એમાં રસ વધે, ભગવાનના જપ કરવામાં રસ વધે, ભગવાનના નામના જપ કરવામાં, ભગવાનને ભોગ ધરાવવામાં રસ વધે, ભક્તો સાથે સંકળાવવામાં, ભગવદ્ ગીતા ભાગવતમ સાંભળવામાં, વાંચવામાં, સમજવામાં રસ વધે. એટલા માટે આ જે છે સમજ અથવા આ જ્ઞાન છે એ જરૂરી છે. એટલે એવું પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે આપણે એને ક્યારેય નિગ્લેક્ટ ન કરવું જોઈએ. એકચ્યુઅલી મોટા ભાગના લોકો 99.99% લોકો નિગ્લેક્ટ કરે છે. અને છે ને કે પછી જોશું, ઘરડા થશું ત્યારે જોશું, પણ ભગવાનની મહાનતા સમજવામાં નિગ્લેક્ટ કરીએ ધેટ મીન્સ કે આપણે આપણી જે સાધના છે, ભગવાનના ધામમાં પાછા જવાનો આપણો જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટને ડિલે કરી રહ્યા છીએ. ઓકે, સો that's a wonderful point. I think all the points are covered. Purport was very હરે small. કૃષ્ણ. પ્રભુજી, એક આજે બ્રહ્માંડની પ્રજાના અનેક પૂર્વજો છે અને એ બધા ભગવાન કૃષ્ણથી ઉત્પન્ન થયેલા છે. તો પૂર્વજોના આદિ પુરુષ છે ભગવાન, તો એ તે ચાંસ કલાપુંસ કૃષ્ણસ્ય ભગવાન સ્વયં ઇન્દારી વ્યાકુલમ લોકો મુડિયંતી યુગે યુગે. Right. હરે કૃષ્ણ. Hare Krishna. Nice, very nice. So now we go to Chatusloki Gita, and Chatusloki Gita is that way very important. Chatusloki Gita ઉપર જે આપણે એક્સરસાઇઝ કરવાની છે, that I will share with you
અને દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એક્સરસાઇઝ. તો 4 શ્લોકો છે અને we are 12, right? તો we can distribute in the group of 3. એમાંથી શું કરવાનું છે, તો પહેલા તો સંસ્કૃત શબ્દો અલગ પાડવાના છે અને એમાં જે મુખ્ય મુદ્દાઓ છે, સ્ટેટમેન્ટ છે પ્રભુપાદના ભાવાર્થના, એ મુદ્દાઓ આપણે અલગ તારવવાના છે અને પછી એ મુદ્દાને આપણે કેવી રીતે આપણી આધ્યાત્મિક સાધનામાં એડ કરી શકીએ, ઇન્કોર્પોરેટ કરી શકીએ, એ આપણે કહેવાનું છે. ધીસ ઇઝ પર્સનલ રિયલાઇઝેશન, રાઈટ? કે એને મારા જીવનમાં કેવી રીતે વણી શકું. અને બીજું કે બીજાને જ્યારે મારા કૃષ્ણ કોન્શિયસનેસ વિશે કહેવાનું હોય કે આધ્યાત્મિક જીવનની મહત્વ વિશે કહેવાનું હોય તો હું એમાં એને કેવી રીતે ઉપયોગ કરી શકું, રાઈટ? સો લેટ્સ સે એક ગ્રુપ છે એ શ્લોક નંબર 8 લે, એક ગ્રુપ શ્લોક નંબર 9, એક 10 અને એક 11. આ રીતે 4 ગ્રુપ આપણે લઈએ અને ધેન મુદ્દા અલગ કરવાના છે, રાઈટ? મુખ્ય શબ્દો અને મુદ્દા. અને ધેન એને આપણા જીવનમાં અને પ્રીચિંગમાં 2 રીતે, રાઈટ? 2 એપ્લિકેશન્સ, પર્સનલ એઝ વેલ એઝ પ્રીચિંગ એપ્લિકેશન. એમાં આપણે કેવી રીતે યુઝ કરશું એ આપણે લેવાનું છે. ઓકે, સો એવરેજ પ્રભુ 2 પાનાનું છે ભાવાર્થ, ટોટલ 7 પેજ છે 4 શ્લોકમાં. હા, એટલે આપણે 3 ના 4 ગ્રુપ કરીએ. સો રૂમ પ્રભુ એસાઇન કરે છે, ઇન્વિટેશન આપે છે. ટાઈમ પ્રભુ 2 પેજ છે દરેકમાં. હા, 1.5-2 પેજ છે, તો 5 મિનિટ. 2 પેજ તો હા 5 મિનિટ રાખીએ આપણે. ઓકે.
હરે કૃષ્ણ. આઈ થિંક બધા આવી ગયા છે પાછા. હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપણે 8મા શ્લોકથી શરૂઆત કરીશું. તો 8મો શ્લોકમાં કોણ કોણ હતું એ ગ્રુપમાં? ગ્રુપ 1 માં પ્રભુજી દર્શના માતાજી, હું અને નિકિતા માતાજી. ઓકે, તો કોણ બોલવાનું છે આપમાંથી? અમારી શરૂઆત પ્રભુજી હું કરું છું, જે ખૂટતું કરતું હશે એ લોકો એડ કરી શકશે, એ રીતે છે એમાં. ઓકે, પ્લીઝ સ્ટાર્ટ. અહમ સર્વસ્ય પ્રભવો મત્ત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુદ્ધ ભાવ સમન્વિતાઃ. તો આની અંદર સંસ્કૃત શબ્દમાં પ્રભવ હોય છે કે ઉત્પત્તિનું કારણ, જે ગુણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ જ છે, એ રીતે સમજાવવામાં આવ્યું છે કે બ્રહ્માજી છે કે શિવજી છે, બધાનું ઉત્પત્તિ સ્થાન નારાયણ જ છે. ઇવન ગોપાલતાપ ઉપનિષદ 24 પણ એ રીતે કહેવામાં આવ્યું છે કે યો પ્રમાણમ વિદધાતિ પૂર્વમ યો વેદાંશ ગાપયતિ સ્મ કૃષ્ણ. એટલે પ્રારંભમાં કૃષ્ણએ બ્રહ્માને વેદોનું જ્ઞાન આપ્યું હતું. અને આપણે ભાગવતમાં પણ જોઈએ છે કે તેને બ્રહ્મહૃદય આદિ કવે મુહ્યંતી સર્વદા એ રીતે ઉલ્લેખ કરેલો છે કે બ્રહ્માજીને એમને જ્ઞાન આપ્યું છે. અને ભૂતકાળમાં તેમણે જ, એટલે કે બ્રહ્માજીએ પછી એ જ્ઞાનનો પ્રચાર પ્રસાર કર્યો. પછી નારાયણ ઉપનિષદમાં કહેવામાં આવ્યું છે કે અથ પુરુષો હવૈ નારાયણો કામયત પ્રજા સુયજ્યતિ. એટલે કે ત્યારે પરમેશ્વર નારાયણે જીવોનું સર્જન કરવાની ઈચ્છા કરી. અને ઉપનિષદમાં એમાં પણ કહેવાનું કે નારાયણ બ્રહ્મા નારાયણ પ્રજાપતિ. એટલે નારાયણ બ્રહ્મા છે, નારાયણ પ્રજાપતિ છે, શિવ છે, અન્ય ઇન્દ્ર છે, રુદ્ર છે. પછી આદિત્યોમાં 12 આદિત્ય પણ એ જ છે. એ રીતે નારાયણ ઉપનિષદમાં કહેવામાં આવેલું છે. આમ નારાયણ કૃષ્ણ જ છે. અને છેલ્લે વેદો પણ કહે છે કે બ્રાહ્મણીઓ દેવકી પુત્ર, એટલે દેવકીનો પુત્ર છે એ જ કૃષ્ણ છે. એટલે કૃષ્ણ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, એમ અહીં કહેવામાં આવ્યું છે. આની અંદર પોતાના રિયલાઇઝેશન માટે તો આપણે કૃષ્ણ જ સર્વ કરતા હર્તા છે એ રીતે માનવું જોઈએ. અને બીજા પિચિંગ પોઈન્ટથી જોઈએ તો કોઈને પણ આપણે રેફરન્સીસ આપીએ આ રીતના કે કૃષ્ણ જે છે એમાંથી જ બધું સૃષ્ટિનું સર્જન થયું છે. ઇવન બ્રહ્માજી અને શિવજીના સૃષ્ટા પણ કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જ છે. એ રીતે તેને સમજાવવું, હું આ રીતે સમજુ. હરે કૃષ્ણ. યસ, ઓકે. હરે કૃષ્ણ. યસ, અને એમાં પ્રીચિંગ માટે અગર મતલબ બીજાને આપણને કેવું હોય તો એવી રીતના કહી શકીએ કે આપણે જ્યારે મૂળમાં પાણી નાખીએ છીએ વૃક્ષના, તો પૂરા વૃક્ષને પાણી મળી જતું હોય છે. એના પાંદડાને બધા અલગ અલગ આપવાની જરૂર પડતી નથી. અને ભગવાન જ સર્વ મતલબ મેઇન ભગવાન જ છે. કારણ કે એમાં ઉદાહરણ આપણે એવું બી આપી શકીએ કે જ્યારે જેવી રીતના સોનાના ઓર્નામેન્ટ હોય બધા, તો ઓર્નામેન્ટ ભલે એટલે દેવી દેવતાઓ છે બધા અલગ અલગ, તો મેઇન સોનું તો એ જ હોય. એમાંથી બધા અલગ અલગ નિર્માણ થતા હોય છે. અલગ અલગ કોઈ કુંડલ હોય, કોઈ હાર હોય, બંગડીઓ હોય. તો એવી રીતના સોનામાંથી જ બધું બન્યું છે. તો એવી રીતના જે ભગવાન છે એ મેઇન છે. ને એમાંથી બધા અલગ અલગ દેવી દેવતાઓ, બ્રહ્માજી, વિષ્ણુ, શંકર ભગવાન અને એ બધા ઇન્દ્ર, એવા બધા દેવી દેવતાઓ એમાંથી બધા બન્યા છે. તો એવી રીતના બી આપણે કોઈને મતલબ ઉદાહરણ આપીને એવી રીતના કહી શકીએ કે મેઇન જે ભગવાન છે એ કૃષ્ણ જ છે, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન જ છે. અને આ બધા રેફરન્સ જે એમ આપ્યા છે એ જે અમરીશ પ્રભુજી એ કીધા, એ બધા રેફરન્સ સાથે આપણે આ એક્ઝામ્પલ બી આપી શકીએ. ધન્યવાદ. ઇતિ મત્વા ભજન્તે મામ બુદ્ધ ભાવ સમાન્વિતઃ. તો આના ઉપરથી એવું છે કે જે આપણે બુદ્ધિમાન પુરુષો એટલે આપણી જે બુદ્ધિ મનુષ્યને ભગવાને જે આપી છે એનાથી જો સમજીએ આપણે, તો આપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જ સર્વ સૃષ્ટિના કાર્ય કરતા નિયંતા છે, સર્વોચ્ચ નિયંતા એ છે. અને એમના થકી જ બધું પ્રવર્તે છે એમ. તો હું આ રીતે સમજુ છું કે સર્વ કારણોના કારણ કૃષ્ણ ભગવાન છે એમ. અને એમના થકી જ સગળું છે. એટલે જ્યારે પૃથ્વી પર જ્યારે કશું જ નહોતું, પણ ભગવાન નારાયણ તો પોતે હતા જ. અને એમના થકી જ બ્રહ્મા, શિવ, અગ્નિ, સૂર્ય, ચંદ્ર, આકાશના તારાગણો, એ બધાના સર્જનહાર કૃષ્ણ ભગવાન પોતે જ છે એમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ. સો અમરીશ પ્રભુ અને દર્શનાજી અને નિકેતાજી, યસ.
સો 8મા શ્લોકનું બહુ મહત્વ છે. એકચ્યુઅલી ભગવાનની જેટલી બી ઐશ્વર્ય અથવા વિભૂતિ છે એ 8મા શ્લોકમાં એમને જેને કેપ્સ્યુલ ફોર્મમાં આપવાનો પ્રયત્ન કર્યો છે. અને જેવી રીતે આપણે 7મા શ્લોકનું ચર્ચા કરી કે જ્યારે આપણે ભગવાનની મહાનતાને જાણીએ છીએ તો આપણે ભગવાનની સેવામાં જોડાઈએ છીએ. એટલે બંને અન્યોન્ય છે. પહેલા જેટલું જાણશું એટલું આપણે એને એમની સેવામાં જોડાશું. અને 8મા શ્લોકને ભગવદ્ ગીતાનો સાર કહેવામાં આવે છે. કે ભગવદ્ ગીતાનો સાર જે કહેવાય ઇસેન્સ એટલા માટે કહેવામાં આવે છે કે ભગવાન દરેક અહીંયા આગળથી આપણને જે દ્રશ્ય અને અદ્રશ્ય જે કંઈ પણ છે એનો સોર્સ છે, રાઈટ. તો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એઝ ફાર એઝ પર્સનલ એપ્લિકેશન ગોઝ. કે આપણું પોતાનું કન્વિક્શન જેવી રીતે આગળના શ્લોકમાં વાત થઈ એ કન્વિક્શન આપણું દ્રઢ થાય છે. ભગવાન પોતે કહે છે અહમ સર્વસ્ય પ્રભુ, રાઈટ. બધું જ મારાથી પ્રગટે છે અને મત્ત સર્વમ પ્રવર્તતે, અને મારા કારણે ટકી રહે છે, રાઈટ. સો એ કરે ઇતિ મત્વા, આવી રીતે સમજીને ભજન તે, આવું સમજીને જે મને ભજે છે બુધા ભાવ સમન્વિતા, તો એને બુધા એટલે કે ઇન્ટેલિજન્ટ, અને નોટ ઓનલી intellectually intelligent but also emotionally or spiritually also intelligent. So very important point છે અહીંયા આગળ કે ભગવાને માત્ર બુધા ઉપર ભાર નથી મૂક્યો, બુધા વત્તા ભાવ. એકચ્યુઅલી ભક્તિના જે ક્રમિક વિકાસના તબક્કા છે એમાં ભાવ જે છે એ બહુ જ ઉચ્ચ તબક્કામાં આવે છે, ઓલમોસ્ટ 8મો તબક્કો, રાઈટ. એના પછી સીધું પ્રેમ આવી જાય છે. સો એક તો આપણને બહુ ડિટેલમાં ખબર હોવી જોઈએ ભગવાનના ઐશ્વર્ય વિશે, ત્યારે આપણે બુધા કેટેગરીમાં આવીએ. એટલે ભગવદ્ ગીતાને વધારે ડિટેલમાં જાણવાની જરૂર છે. અને એ જ કેટેગરીમાં ભાવને પણ મૂક્યો છે ભગવાને. ભાવને એવું કહી શકાય કે આધ્યાત્મિક લાગણી, ભાવ એટલે સ્પિરિચ્યુઅલ ઇમોશન, રાઈટ. તો એ ભાવ પણ જે છે એનું એક બહુ જ ઊંચા પ્લેટફોર્મ ઉપર આવે છે. એમ કહી શકાય કે જીવનનું પૂર્ણત્વ જે છે એ ભાવ પ્રદર્શિત કરે છે. એને દિવ્ય લાગણી કહી શકાય છે. એટલે બુધા ભાવ સમાન્વિતા એટલે બુદ્ધિ વત્તા ભાવ, બંને ભાવના અનેક લક્ષણો આપણે ભાગવતમમાં પણ જોઈએ છે, રાઈટ. ઇવન અર્જુનને પહેલા અધ્યાયમાં જયારે બધા લક્ષણો કહે છે ત્યારે પ્રભુપાદ એ વખતે પણ ઇંગિત કરે છે કે એમાંના અમુક લક્ષણો જે છે એ ભાવ અથવા સમાધિ કક્ષામાં પણ આવે. લાઈક રૂવાડા ઊભા થઈ જવા, આંખોમાંથી અશ્રુ આવવું, શરીરનું કાપવું, રાઈટ. અને ઘણી વાર જેવી રીતે ભાગવતમમાં આપણે જોઈએ છે કે હાસ્ય કરવું અથવા તો પોતાની જાતને કંટ્રોલ ના કરી શકવું, રાઈટ. સો એનીવે ધોઝ આર ધ ષડવિકાર જેને કહેવાય છે. તો એવા ષડવિકાર ઉત્પન્ન થાય છે. પણ મહત્વનું વાત છે કે હૃદયમાં એ ભાવ હોવો, ટુ હેવ અ ટીન્જ. લાઈક પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ આવ્યા હતા ત્યારે એમને પૂછ્યું કે તમે કેવી રીતે કૃષ્ણ કોન્શિયસનેસમાં આવ્યા. તો કે ઇનિશિયલી લાઈક એક પ્રેઝન્ટેશન હતું એમની કોલેજમાં, સાયન્સ વર્સિસ સ્પિરિચ્યુઆલિટી. આઈ થિંક પૃથુ પ્રભુ ઇઝ આઈ થિંક અમેરિકન ઓર રશિયન ડિવોટી. એ આવ્યા હતા, એમને પ્રેઝન્ટેશન કર્યું અને ઇટ વોઝ વેરી અપીલિંગ. પણ એના પછી થોડાક ટાઈમ પછી દેર વોઝ અ કીર્તન અને કોલેજમાં, અને એમાં એઝ સચ એમને શું કહેવાય ઢોલક બજાવતા એમને આવડતું હતું. somebody was required to play, you know. તો he came, અને એ કહે છે કે ફર્સ્ટ ટાઈમ આઈ હેડ ધેટ ટેસ્ટ, યુ નો, ટેસ્ટ ઇન ધ નેમ ઓફ કૃષ્ણ, રાઈટ. અને that taste, I mean કે ભાઈ નો, I need this taste. લોન્જિંગ જેને કહેવાય ઇંગ્લિશમાં, એને મેળવવાની તત્પરતા, એક ઈચ્છા અથવા તો સમટાઈમ્સ એક જનૂન જાગે કે નહીં, I need this taste in my life, right? લૌલ્યમ એક શબ્દ, ગ્રીડ. Slowly that greed develops, right? લૌલ્યમ. તો that starts, that point starts. તો this is very important. બુધા વત્તા ભાવ એટલે સેમ. એવું નથી કે બુધાને પહેલું કીધું છે એટલે બુધા વધારે ઇમ્પોર્ટન્ટ છે. યસ, ભગવાન વિશે જાણવું, એમના ઓપ્યુલન્સીસ, એમના વિભૂતિઓ વિશે કન્વિન્સ થવું એ એક વાત છે, એ ઇમ્પોર્ટન્ટ છે. અને એટલી જ ઇમ્પોર્ટન્ટ છે કે આ જે એક સ્પિરિચ્યુઅલ ઇમોશન જેને કહેવાય, આધ્યાત્મિક લાગણી, એનો પણ વિકાસ કરવો, એ પણ બહુ ઊંચા પ્લેટફોર્મ પર આવે છે. સો આ બંને વસ્તુ જે છે
એ આ શ્લોકમાં એના ઉપર ભાર મૂકવામાં આવે છે. અને જ્યારે મન એના ઉપર ફિક્સ થઈ જાય ભગવાન વિશેના જ્ઞાન વિશે, અને મનમાં જે લાગણીઓ છે એ ભગવાન વિશે જ્યારે જાગવા માંડે, ત્યારે આપણે કૃષ્ણ વિશેની વાતો કરવામાં એક અલગ જ આનંદનો અનુભવ કરીએ છીએ, રાઈટ. પ્રભુપાદના શબ્દોમાં કહીએ તો કે રેલિસિસ ધ ડિસ્કશન એબાઉટ કૃષ્ણ, અને એના વગર જીવી નથી શકતો, રાઈટ. જે ડિવોટીઝ કૃષ્ણ કોન્શિયસનેસમાં આગળ આવે એમના માટે ઇટ ઇઝ લાઈફ એન્ડ બ્લડ, રાઈટ. કે ભાઈ મારા જપ કરવાના છે, મારે ભગવદ્ ગીતાને સમજવી છે, મારે ભગવાનને ભોગ ધરાવવાનો છે, આઈ વોન્ટ ટુ એસોસિએટ વિથ ડિવોટીઝ, ધીસ ઇઝ લાઈફ, રાઈટ. અને એટલા માટે પ્રભુપાદ એને કહે છે કે એના વગર એ જીવી નહીં શકે. સો ફર્સ્ટ ઇઝ અ પર્સનલ એપ્લિકેશન. પર્સનલ એપ્લિકેશન ઇઝ ટુ કન્વિન્સ અવર સેલ્સ, અને જેને કહેવાય કે આપણી બુદ્ધિ જે છે એની પાસે એવા અનેક કારણો હોય અને એવા અનેક જેને કહેવાય કે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ હોય એનાથી એ કન્વિન્સ છે કે કૃષ્ણ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, બધું એમનામાંથી પ્રગટ્યું છે. ત્યારે આપણે એમની સાહજિક રીતે સેવા કરવા માટે પ્રેરાશું. અને ફોર પ્રીચિંગ એપ્લિકેશન, યસ, એઝ ઇટ ઇઝ રાઇટલી સેડ, કે ભગવાન અહીંયા આગળ પોતે ઘોષિત કરે છે કે બધું જ એમના માંથી પ્રગટ્યું છે, રાઈટ. એ બધાના ઓરિજિનેટર છે. ઇઝ ધ ઓરિજિનેટર ઓફ એવરીથિંગ. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિ આદિ ગોવિંદ સર્વકારણ. સો that is the preaching application. Everything is emanated from him. અને ઇવન નારાયણ સ્વરૂપો છે કે વિષ્ણુ સ્વરૂપો જે છે એ પણ એમના એક્સપાન્શન્સ છે, રાઈટ. સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. ઓકે, શ્લોક નંબર 9. કોણ છે ગ્રુપમાં? હરે કૃષ્ણ પ્રભુજી. આરતી જલપા માતાજી. હેલો, હરે કૃષ્ણ. હા, તો શ્લોક નંબર 9. મચ્ચિત્તા મદગતા પ્રાણા બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતિ ચ રમંતિ ચ. આમાં ઇમ્પોર્ટન્ટ વર્ડ એટલે તુષ્યંતિ ચ રમંતિ ચ. સો તુષ્યંતિ ચ રમંતિ ચ મતલબ પ્રસન્ન, હાઉ ટુ મેક અવર લાઈફ હેપી. માણસ એટલે એમાં શુદ્ધ ભક્તના લક્ષણો બેઝિકલી ઉલ્લેખ થયા છે. એમાં કીધું છે, એમાં પર્પટની અંદર શિલા પ્રભુપાદે કીધું છે કે બ્રહ્માંડ ભ્રમિતે કોણ ભાગ્યવાન ભક્તિ લતા પાય ભક્તિ લતા બીજ. સો એ ભાગ્યવાન જીવ જ આ બ્રહ્માંડની અંદર જે 84 લાખ યોનિની અંદર જે ભટકતા જીવો છે એની અંદર જે ભાગ્યવાન જીવ જ જેને કૃષ્ણ અને ગુરુની કૃપા થાય તો એને ભક્તિ લતા બીજ પ્રાપ્ત થાય છે. સો ફર્સ્ટ ઓફ ઓલ પહેલા તો એ કેટેગરીમાં આવવું જોઈએ અને આપણે એના માટે એ ક્વોલિટીઝ ડેવલપ કરવી જોઈએ. તો એના માટે આપણે જે 9 સ્ટેજીસ ઓફ ભક્તિ, શ્રવણમ થી સ્ટાર્ટ કરીને શ્રવણમ કીર્તનમ, સો એના માટે અંબરીશ મહારાજના જે આખી એમની જે શ્રીમદ ભાગવતમની અંદર કેન્ટો 9 ની અંદર છે કે એ એમની બધી જ ઇન્દ્રિયો ભગવાનના કાર્યની અંદર એંગેજ કરતા હતા. So this is the way how to engage our all the indriyas for the pleasure of the Lord. So મતલબ એકવાર આપણને ગોલ ખબર પડી જાય અને એને કેવી રીતે અચીવ કરે, ફર્સ્ટ ઓફ ઓલ વી હેવ ટુ નો ધ સંબંધ જ્ઞાન, સંબંધ, અભિધેય અને પ્રયોજન. સો આ 3 વસ્તુ ક્લિયર હોય તો આપણે આપણા ડેસ્ટિનેશન, જે આપણે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ, ગો બેક ટુ ગોડ હેડ જવાનો રસ્તો ક્લિયર થાય છે. સો અને એનો એક જ રસ્તો છે કે હરે કૃષ્ણ મહામંત્ર, જે આપણે ગોલોકા ચાર્ટની અંદર પણ આપણે જોતા હોઈએ છીએ ઓલવેઝ. અને આજે એનાલોજી આખી છે બહુ સરસ સમજાવી છે કે ભક્તિલતા બીજને કેવી રીતે સીંચવું જોઈએ, અને પછી જેમ જેમ એ મોટું થતું જાય, જેમ નિયમિત પાણી સચતા હોય ત્યારે વૃક્ષનું બીજ અંકુરિત થાય છે, અને અંકુરિત થયા પછી એ છેલ્લે વધતું જઈને બ્રહ્માંડના આવરણોને ભેદીને બ્રહ્મ જ્યોતિ સુધી પહોંચે, ત્યાં સુધી તે વધતો રહે છે. જે ગોલોકા વૃંદાવન અથવા તો કૃષ્ણના પરમધામમાં પહોંચી જતો હોય ત્યાં સુધી, અને આખરે તે છોડ કૃષ્ણના ચરણ કમળનો આશરે ત્યાં જ વિશ્રામ પામે છે અને ફળ અને ફૂલ આવે ત્યાં સુધી એ ભક્તિ છોડને. અને એ થયા પછી હાઉ ટુ પ્રોટેક્ટ ધેટ, જે હાથી માતા જે આપણે એ પણ એક એનાલોજી છે
કે આપણે વૈષ્ણવ અપરાધ ક્યારેય નહીં કરવો જોઈએ, અધરવાઇઝ ઇટ ઇઝ અ વેરી ડેન્જરસ ફોર અવર ભક્તિ લતા બીજ. સો આપણે એઝ અ પર્સનલ એપ્લિકેશન માં પણ આપણે એ જ વસ્તુ વન્સ આપણે ખબર પડી જાય કે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ શ્રી કૃષ્ણ છે, તો એને કેવી રીતે સતત મચ્ચિત્તા મદગતા પ્રાણા અને પ્રીચિંગ બોધે અંત પરસ્પર, અને પ્રીચિંગ એપ્લિકેશનમાં પણ આપણે આ જ વસ્તુ પ્રીચ કરી શકીએ કે ભાઈ વન્સ વી નો હાઉ ટુ અચીવ ધ ગોલ, તો એનો રસ્તો આપણે we can convince the devotees. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે એટલે કે આ ભક્તિ રૂપ જે છોડ છે એને સિંચવાનું બે જ રસ્તા છે, શ્રવણમ અને કીર્તનમ. એટલે કે ભગવાનના નામનું શ્રવણ કરવાનું અને હરે કૃષ્ણ મહામંત્રનો જાપ. આ શોર્ટ એન્ડ સીધો રસ્તો છે કે જેને પ્રીચિંગમાં પણ આપણે યુઝ કરી શકીએ. કોઈને પણ સમજાવવું હોય તો હું અત્યારે જેમ કે બાળકોની કિડ્સની બેચ લઉં છું તો એ લોકો મને ઘણા પ્રશ્નો પૂછે છે, તો છેલ્લે પછી હું એમ જ કહું તમારે આટલું બધું કે ધ્યાન કે મેડિટેશન, એ મને કાલે પૂછતા હતા કે અષ્ટાંગ યોગ કેવી રીતે કરવાનો માતાજી. એટલે મેં કીધું એ આપણા માટે નહીં, અર્જુનજી માટે પણ ખૂબ જ મુશ્કેલ છે. તો એ તો કહેવાય કે કળયુગના મનુષ્ય માટે શક્ય જ નથી. તો તમારે ખાલી એટલું કરવાનું છે કે જે ચૈતન્ય મહાપ્રભુએ આપણને 500 વર્ષ પહેલા જે કહેવાય ને કે કળયુગના મનુષ્ય માટે જ સ્પેશિયલ આ મહામંત્ર કહેવાય કે એમણે પ્રચાર કર્યો હતો, અને એમને ખ્યાલ હતો કે મનુષ્ય માટે સમય નથી, ક્યાંય જવાનો ટાઈમ નથી, અને કોઈ યજ્ઞ કે કોઈ યોગ કરવાનો ટાઈમ નથી. તો હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવાનો, એટલે ત્યાંથી જ શરૂઆત કરવાની છે ભક્તિના બીજની રોપણની. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વેરી નાઇસ. શ્રવણમ કીર્તનમ. યસ. ઓકે, સો યસ, 9મો શ્લોક જે છે એમાં મુખ્યત્વે ભાર મૂક્યો છે કે કેવી રીતે ભક્તો આનંદ લે છે, રાઈટ. અને શા માટે ભગવાન વિશે સાંભળવું ભક્તોને પ્રિય હોય છે, વાય ઇટ ઇઝ સો ફેવરિટ ટુ ધેમ. અને આ બધા જે છે એ શાસ્ત્રોને શાસ્ત્રો છે, ભગવદ્ ગીતા છે, ભાગવતમ છે, અને પ્રભુપાદ આઈ થિંક એમાં એનાલોજી પણ આપે છે કે જેવી રીતે યુવાન છોકરો ને છોકરી એકબીજાને મળવામાં આનંદ અનુભવે છે, રાઈટ. સો ધેટ કાઇન્ડ ઓફ જોય ઓર ઇવન એનાથી જેને કહેવાય કે દિવ્ય આનંદ જે છે એ ભક્તોને ભગવાન વિશે સાંભળવામાં, એના વિશે વાતો કરવામાં, બોધયંત પરસ્પરમ એકબીજાને કહેવામાં એનો આનંદ એમને આવતો હોય છે. અને બીજી સરસ એક એનાલોજી જે વિલાસ પ્રભુએ પણ એક્સપ્લેન કરી, અને આઈ થિંક આરતી માતાજીએ એડ કર્યું, એ બહુ સરસ એનાલોજી છે. એ છે કે ઉદાહરણ છે ભક્તિલતાનું, રાઈટ. ભક્તિલતા એ બહુ સરસ ચૈતન્ય મહાપ્રભુએ આપેલી એનાલોજી છે. બ્રહ્માંડ ભૂમિ કોનું ભાગ્યવાન જીવ, ગુરુ કૃષ્ણ પ્રસાદે પાય ભક્તિલતા બીજ. સો એકચ્યુઅલી ભક્તિનું બીજ મેળવવું એ ખૂબ ભાગ્યશાળી લોકોના હાથની વાત છે, રાઈટ. ઇટ ઇઝ વેરી રેર, ઇટ ઇઝ નોટ નોર્મલ, પહેલી વાત તો. અને જેવી રીતે દરેક કોઈ પણ કાર્ય હોય એમાં કોઈને કોઈ કારણ રહેલું હોય છે, રાઈટ. અથવા બીજ હોય, કોઈ પણ વસ્તુ હોય, અને કોઈ પણ આઈડિયા હોય કે કંઈ પણ મોટો પ્રોજેક્ટ કે પ્રોગ્રામ હોય કે કોઈ વસ્તુ પણ હોય, તો પણ સૌથી પહેલા એનું એક બીજ જે હોય એના કારણે એનો વિકાસ થતો હોય છે, રાઈટ. પછી આગળ જઈને વિકાસ થાય. તો એના વિકાસ કરવાની પદ્ધતિઓ હોય, નિયમો હોય, નીતિ નિયમો હોય, આવું બધું હોય, તો જેનાથી એ કાર્યમાં અથવા તો એ જે વસ્તુ છે એમાં પરફેક્શન આવે. તો એવી જ રીતે ભક્તિમય સેવામાં પણ નીતિ નિયમો અને એની પદ્ધતિઓ હોય છે. તો એ જે છે એ ભક્તિલતા બનાવે છે. એ બીજમાંથી ભક્તિલતા, બીજ અંકુરિત થઈને ભક્તિલતા બનવાનું કારણ શું છે? તો એના નીતિ નિયમો, એની પદ્ધતિઓનું પાલન કર્યું હોય ત્યારે એમાંથી અંકુરિત થાય ને ભક્તિલતા બને, બરાબર. એ તો બીજ રાખીને મૂક્યું હોય પણ જમીન જો ફળદાયક ના હોય અથવા તો એનું સિંચન ના કરવામાં આવ્યું હોય તો એ જે છે એનું વિકાસ થતો નથી. સો ભક્તિલતાનું ઉદાહરણ એટલા માટે છે કે જેવી રીતે કૂંપણ ફૂટે એના માટે પણ મહેનત કરવી પડે, કૂંપણ ફૂટ્યા પછી એનું રક્ષણ પણ કરવું પડે, રાઈટ. અને જેવી રીતે આખું મકાન હોય એની ટોચ સુધી જાય અને ત્યાં આગળ આશરો લે, એવી રીતે ભક્તિલતા જે છે એ પણ ભૌતિક જગતમાં આશ્રય લેતી નથી. વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે એના જે ફળ આવે છે ને એને આપણે ભૌતિક રીતે ઉપયોગ ન કરી શકીએ, રાઈટ. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ
કે ભક્તિ લતા જે છે એ આપણને ચોક્કસ આધ્યાત્મિક વિકાસ આપે છે. એ ચોક્કસ આપણને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે છે એની પાસે લઈ જાય છે. નહીં તો મોટા ભાગના જે કર્મકાંડ અથવા જે ભૌતિક એન્ડેવર્સ હોય છે એ આપણને ટેમ્પરરી ફળ આપે છે અને આપણે ત્યાં જ રહી જઈએ છીએ. પણ જ્યારે આપણે ભગવાન પાસે જઈએ છીએ અને ભક્તિલતા મેળવીએ છીએ અને આપણે એને શ્રવણમ અને કીર્તનમથી સિંચીએ છીએ, ત્યારે એ આપણને છેક ક્યાં સુધી લઈ જાય છે? ઇટ ડઝન્ટ લીવ અ સ્ટીલ ગોલોક વૃંદાવન, રાઈટ? અને ગોલોક વૃંદાવનમાં પણ ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળ સુધી એ આપણને લઈ જાય છે. એટલે દરેક ભક્તની એ કહેવાય ને કે ડ્યુટી અથવા કર્તવ્ય છે કે આપણે આ જે કૂંપળો ફૂટી છે એનું જાળવણી કરીએ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે વી મેન્ટેન ઇટ, વી પ્રોટેક્ટ ઇટ. નહીં તો આ વચ્ચે ગેપ પડી ગયો, શું વાંધો છે, ફરીથી ચાલુ કરી દઈશું. આપણે 16 દાખલા તરીકે ભક્તિ શાસ્ત્રીના પાર્ટિસિપન્ટ બધા 16 માળા કરવા માટે તેને કહેવાય કે કમિટેડ. ધન ગેપ પડશે તો શું વાંધો છે, પછી થોડા દિવસ પછી પાછું ચાલુ કરી દઈશું. નો, વી હેવ ટુ પ્રોટેક્ટ ઇટ, પ્રોટેક્ટ વિથ ગ્રેટ કેર, રાઈટ, એન્ડ ગ્રેટ ડિટર્મિનેશન. અને ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે એવું નથી કે હું આટલા વર્ષોથી માળા કરું છું કે હું આટલા વર્ષોથી ભક્તિ સેવા કરું છું, હવે બહુ થઈ ગયું, આટલું કરું, હવે મારે કંઈ આગળ કરવું નથી. ના, આપણે વી હેવ ટુ કન્ટિન્યુઅસલી ઇન્ક્રીઝ ધેટ. અને જો આપણે સમજો કે એવું સમજીએ કે ઓહો હું તો બહુ સરસ ભક્તિ કરું છું ને હવે તો આ જ શ્રેષ્ઠ છે, તો ચોક્કસ આપણું પતન થાય. તો પ્રોસેસ જે છે એ પ્રોસેસને પકડી રાખવાની છે અને એને જેમ બને એમ આપણે ઇન્ક્રીઝ કરવાનો પ્રયત્ન કરવાનો છે. જ્યારે કૃષ્ણજી જુએ છે કે અમારો ભક્ત છે ખૂબ આતુરતાપૂર્વક મને સેવા કરવા માંગે છે, ત્યારે કૃષ્ણજી પોતે જેને કહેવાય કે એક બદલો આપે અથવા રેસિપ્રોકેશન કરે અને એમને એનલાઇટન કરે છે કે ભાઈ એમના હૃદયમાં એક પ્રકારનો આનંદ પ્રગટે છે, એમના હૃદયમાં એક પ્રકારની જેને કહેવાય કે વધુને વધુ સેવા કરવાની ઈચ્છા ઉત્પન્ન થાય છે. જો વધારે સેવા કરવાની ઈચ્છા ઉત્પન્ન થાય તો સમજવું કે કૃષ્ણજી કૃપા કરી રહ્યા છે. અને જો એમ લાગે કે જે કરી રહ્યા છે બહુ છે તો સમજવું કે વી આર સ્ટેગ્નેટિંગ ભક્તિલતા બી છે, રાઈટ? સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સો પર્સનલ એપ્લિકેશન ઇઝ કે આપણે આ જે જ્ઞાન છે, ભક્તિલતા જે છે એને સાચવવી, સાવરવી જોઈએ અને એને વધુને વધુ એનો વિકાસ થાય એ માટેના પ્રયત્નો કરવા જોઈએ. અને પ્રીચિંગ એપ્લિકેશન ઇઝ વોટ? કે પ્રીચિંગ એપ્લિકેશન ઇઝ કે there is a higher taste, right? That taste as we develop, like કોઈ પણ વ્યક્તિ કૃષ્ણ ભાવનામૃતમાં આવે તો એને એક ટેસ્ટ હોય એના કારણે આવતો, ઓહ આ લોકો જે વાત કરી રહ્યા છે એ તો કંઈક અલગ જ છે. આ રીતે આનંદ લેતા કોઈને નથી જાણે કે ભગવદ્ ગીતાને સમજવામાં આટલો બધો આનંદ છે, જીવનના પ્રશ્નોનો આટલો સ્ટ્રેટ ફોરવર્ડ આન્સર મેળવવામાં જે આનંદ છે, ભગવાનની ભક્તિમય સેવા કરવામાં કેટલો બધો આનંદ છે, શ્લોક બોલવામાં કેટલો આનંદ છે, રાઈટ? So that taste slowly if one develops, that is a higher taste, then he will never leave, right? So we should be able to tell કે જે રીતે ભગવાન કહે છે કે તુષ્યંતી છે, રમંતી છે, જેવી રીતે આનંદ કરે છે, બોધયંત પરસ્પરમ, તો that is the higher taste Krishna talks about. And when we will be able to cultivate that taste, then there is no looking back. પાછળ જોવાનો કોઈ પ્રશ્ન જ નથી, right? Then it is forward and forward, marching with great speed. Okay. Then sloka number 10. હરે કૃષ્ણ પ્રભુજી. Hare Krishna. We will finish up to 11, right? And then we will conclude today. હરે કૃષ્ણ પ્રભુજી. શ્લોકા નંબર 10 હતો મારા પ્રભુજી. અને એમાં કહે છે ભગવાન કે જે લોકો મારી સેવામાં સતત પરવારેલા છે એમને હું એવી બુદ્ધિ આપું છું. એટલે અમારા માટે આ શબ્દ હતો દદામી બુદ્ધિ યોગમ, બરોબર? તો બુદ્ધિ યોગમ એ શબ્દ મહત્વનો છે જેનાથી મને પ્રાપ્ત કરી શકે. હવે બુદ્ધિ યોગમ એ છે કે કૃષ્ણ ભાવનામૃતમાં રહીને કર્મ કરવું, બરોબર? તો આપણા માટે તો કેવું છે કે શીલા પ્રભુપાદજી છે અને આપણને ISKCON સંસ્થા છે આપણી સાથે છે, તો આપણને ભક્તોનો બી સહવાસ છે, તો આપણે જ્ઞાન મેળવી શકીએ છીએ અને ભગવાનની ભક્તિમાં લાગી છે કે એવી આપણને બુદ્ધિ મળે કે આપણે
ધ્યાનથી જાપ બી કરી શકીએ અને એવી રીતે આપણે નિરંતર ભગવાનની ભક્તિમાં પરવારાઈને ભગવત ધામને પામી શકીએ. અને આપણે જાણીએ છીએ કે ભગવાન કૃષ્ણ જ એ આપણું લક્ષ્ય છે. અને જ્યારે સામાન્ય માણસ માટે જો એવું વિચારવામાં હોય તો એમને ખબર નહીં હોતી કે કૃષ્ણ એ આપણું લક્ષ્ય છે, એટલે ધ્યેય છે. તો એ લોકો કેવું છે કે સકામ કર્મોમાં લાગેલા હોય છે. તો આપણે એ લોકોને એમના ધ્યેય વિશે બતાવી શકીએ તો એ પણ ધીમે થઈને જો થોડી ઘણી પ્રગતિ કરે તો ભગવાનની સેવામાં એટલે કે કૃષ્ણ ભાવના મૂર્તમાં આવે અને ભગવાનની સેવા કરે તો એ લોકો બી ભગવાનનું ધામ પામી શકે. અને બીજું એવું કે એવા માણસો છે કે જે કોઈનો આશ્રય બી નથી લીધો, કે સદગુરુનો આશ્રય નથી લીધો, કે કોઈ સંસ્થાઓ જોડે જોડાયેલા નથી, પરંતુ કેવું છે એ લોકો સતત ભગવાનની સેવા કાર્યોમાં જો લાગેલા રહે તો ભગવાન એમને હૃદયમાં આવીને પ્રેરણા આપીને બી એ લોકોને એવું જ્ઞાન આપી શકે કે જે ભગવાનને પામી શકે, ભગવાનના ધામને પામી શકે. અને ઘણી વાર માણસ એટલો બુદ્ધિશાળી નહીં હોતો કે બુદ્ધિ યોગ દ્વારા ભગવાનને ભજી શકે, પણ જો ભગવાનના જો સેવા કાર્યોની અંદર જો પરવાયેલો રહે તો ચોક્કસ ભગવાન એમને એવી તક આપે છે અને એવી બુદ્ધિ આપે છે કે એ ભગવાનના ધામને પામી શકે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ પ્રભુ. પ્રભુનું નેટવર્ક કદાચ ડિસ્કનેક્ટ થઈ ગયું છે. બીજું કોઈ એડ કરવા માંગે છે આમાં 10મા શ્લોકમાં તમારા ગ્રુપમાંથી પ્રભુ? Okay. So, yes, very important. Yes. Just a moment. Actually, network has gone because of power failure. So connected from mobile network. Will not be able to switch on video. नहीं तो પછી voice quality માં problem આવશે. So I am not switching on. Hare Krishna. Audible सुने पाठ प्रभु? Yes प्रभु, સંભળાય છે પ્રભુ. Hare Krishna. Okay. So અહીંયા આગળ important point, yes, rightly noted. Actually important statement भी આપણે note કરવા જોઈએ અને जो statements we can use. तो basically ભગવાન કહે છે કે હું એવું બુદ્ધિ આપું છું જેથી મારી મને પણ નથી આવતો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અવાજ કટ થાય છે પ્રભુજી. અને હરે કૃષ્ણ પ્રભુજી, અવાજ બ્લર થઈ થઈને આવે છે. કે હા ભગવાન એમની સાથે વાત પણ કરે છે, રાઈટ? He feels his reciprocation. Oh, okay. Hello. अच्छा, एक मिनट, let me. Hello. Is it audible now? Hello. હા પ્રભુ, થોડો કટકે આવે છે, આમ ક્લિયર નથી આવતો. ઓકે. તો ભગવાન એમની સાથે વાત પણ કરે છે અને લાઈક હેલો. હા બરાબર છે પ્રભુ, અત્યારે આવે છે. હા. સો પ્રભુપાદ કહે છે કે કોઈ વ્યક્તિ એવું કે હું પોતે વાત કરું છું તો એ નોનસેન્સ છે, પણ અધરવાઇઝ કૃષ્ણ જે છે એ ડેફિનેટલી એવી સમજ આપે છે કે જેથી એમને સમજી શકાય. અને પ્રીતિપૂર્વકમ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વર્ડ છે અહીંયા, કે જે કંઈ પણ કામ કરીએ એ કૃષ્ણજીની પ્રીતિ ઉત્પન્ન કરવા માટે હોવું જોઈએ. એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે કોઈ પણ કામ આપણે કરતા હોઈએ તો એક પ્રકારનો ઉત્સાહ
અને પ્રેમ હોવો જોઈએ. અને એ જ કૃષ્ણ કોન્શિયસનેસ છે. પ્રભુપાદ એવું કહે છે એમના લેક્ચરમાં કે જો તમે એવું વિચારો કે આમાં તો બહુ તકલીફ છે, હું શું કરી શકું, મને તો એમાં રસ નથી થતો, સો આ તો બીજાએ કીધું છે એટલે કરું છું, તો એ કૃષ્ણ કોન્શિયસનેસ નથી. પ્રભુપાદ કહે છે તમારે એકદમ જેને કહેવાય કે એક વોલેન્ટિયરની ભાવનાથી એ કરવું જોઈએ અને એમાં તમને ખૂબ આનંદ આવવો જોઈએ. So that is most important point we have to learn from this. I think Prabhu we will end it today કારણ કે it's going to be difficult without having proper access. And last we will 11th we will take next time. Also પહેલા ત્રણનું એક quick gist also આપણે લઈશું. Okay. So we end it here. Thank you very much for joining in spite of it's a festive day. And let's continue our study. Vancha kalpatarubhyascha kripa sindhubhya eva cha patitanam pavanebhyo vaishnavebhyo namo Gita Course Gita ki jai. Sadguru Dev ki jai. Hare Krishna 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 Hare Krishna Hare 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 Rama Rama Hare Hare Rama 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 Hare Krishna. હરે કૃષ્ણ પ્રભુજી. Hare Krishna. Krishna. ખૂબ ધન્યવાદ. Hare Krishna. Hare Hare Krishna. Hare Krishna Prabhuji. Hare Krishna. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી. Hare Krishna. Hare Krishna. ધન્યવાદ. વિલાસ પ્રભુ થઈ ગયું ને તમારું? ડન થઈ ગયું. એકચ્યુઅલી પેલું નીચે ઓકે એનીવેઝ થઈ ગયું. ઓકે પ્રભુ, યસ. હરે કૃષ્ણ. નેક્સ્ટ ભક્તિ વૃક્ષના ક્લાસમાં આપણે ફ્રાઈડે પાછા મળીએ છીએ બધા. ઓકે 6 PM બરાબર ને પ્રભુ? અમે પેલું ભક્તિ વૃક્ષ સ્ટાર્ટ કર્યું આ વખતેથી, તો વેરી ગુડ પ્રભુ, વેરી ગુડ. આઈ થિંક that is required. અને once તમે શોર્ટ ક્વેશ્ચન્સ ને બધું કવર કરી લો જી, પછી then you can focus, I can distribute on long, and then next is sloka preparation પર બી ફોકસ કરો, right? So that we can cover all aspects of Bhakti Shastri. અત્યારે પ્રભુ 9મા અધ્યાયથી જ કરીએ છીએ કેમ કે મોટા ભાગના લોકો 9મા અધ્યાયથી જોઈન થયા છે ડિસેમ્બરમાં. Obviously જે અધ્યાય ચાલુ હોય એ જ કરવાનું, હા, જેથી કરીને કન્ટિન્યુટી જે સ્ટડી ચાલતો હોય એની સાથેની કન્ટિન્યુટી રહે, યસ રાઈટ? અને મેક અ કોમન ફાઇલ કે જ્યાં તમે બધાના ઇનપુટ્સ જે હોય કલેક્ટ કરતા હો. જી પ્રભુ. શોર્ટ પેલા જે ક્વેશ્ચન છે અમે કરી લીધા 9મા અધ્યાયના લાસ્ટમાં. એક્સેલન્ટ. હવે એસે ટાઈપ જે છે જે આપણે પેલા ઓપન બુક અસાઇનમેન્ટ ના હોય છે એના ઉપર નેક્સ્ટ વીક થી સ્ટાર્ટ કરીશું. રાઈટ. અને ધેન ઓલસો ફોકસ ઓન શ્લોકાસ. બરાબર? યસ પ્રભુ. ત્રીજું ત્રણ વસ્તુ છે, એટલે પેલા ઓપન બુક, ક્લોઝ બુક અને શ્લોકા, 3 વસ્તુ કવર કરવાની છે. યસ. વન્ડરફુલ. તમારું પ્રભુ ગાઈડન્સ જોશે તો ક્યારેક પછી તમને એમાં ઇન્વાઇટ કરીશું. અત્યારે તો અમે અમારી રીતે કરીએ છીએ, બરાબર? ચોક્કસ પ્રભુ. અને ગુડ ધેટ વિલાસ પ્રભુ હેઝ ઓલસો જોઈન, so there will be good input from his side also. આપણું એક્સપિરિયન્સ અમને કામ આવે છે. હિન્દીમાં ઘણું બધું શીખી આવે છે, અમને ગાઈડન્સ આપતા હોય છે. અને 9મા અધ્યાયમાં મેક્સિમમ શ્લોક મેમોરાઇઝેશન બી છે, એટલે એ પણ આપણે we will take one of the Friday. યસ. પાર્થ પ્રભુ, એક ક્વેશ્ચન હતો કે આપણે જે આ 9મો અધ્યાય કરીએ છીએ, હજી પતશે ત્યાં સુધી 10મો અધ્યાય પતવા માંડશે પ્રભુજી. તો 10મા અધ્યાયનું જે સ્ટડી હોય એની માટે કંઈક કે પછી તમારી શું છે ખ્યાલ નથી. હા, એટલે આમાં માતાજી તમે પેલી બુક જોશો ને, આપણે જે PDF ફાઇલ જે આપણે શેર કરેલી છે સ્ટડી, તો એમાં 9મું 10મું બધાનું છે. તો બેઝિકલી કેવું છે કે એક તો સેલ્ફ સ્ટડી છે, એટલે થોડું ઘણું આપણે તમે જે 10મો અધ્યાય અત્યારે ચાલે છે તો તમે થોડોક ટાઈમ તમારા સેલ્ફ સ્ટડીમાં આપો, અને પછી જયારે ગ્રુપની અનુકૂળતા પ્રમાણે, જરૂરી નથી એક વખત, જો બધાને અનુકૂળતા હોય કે ઇન્ટરેસ્ટ હોય અથવા તો જરૂર લાગે તો આપણે અઠવાડિયામાં 2 વખત પણ મળી શકીએ, 3 વખત પણ મળી શકીએ. બધાને અનુકૂળતા ન હોય તો જે 4-5 લોકો ઇન્ટરેસ્ટેડ હોય એ પણ મળી શકે, એટલે ધેટ કેન બી ડન. હા, કેમ કે આજે એક સોરી પ્રભુજી, ગો હેડ. ના, તો એટલે એક પેલું છે ને સેલ્ફ સ્ટડી કરી લઈએ આપણે, કે આજે અત્યારે 10મો અધ્યાય ચાલે છે તો આજનું જે કંઈ પણ સ્ટડી થયું એનો વિડીયો પણ છે, તો એ આપણે ફરીથી જોઈ જઈએ. પછી સેલ્ફ સ્ટડી પછી થોડું આપણને એવું લાગે કે નાઉ વી નીડ સમ ઇનપુટ ફ્રોમ અધર્સ, તો એ પછી આપણે ભક્તિ વૃક્ષામાં કવર કરીએ, હે ને? બરાબર. મે બી ધેટ વિલ મતલબ આખી પ્રોસેસ ઈઝી થઈ જશે. સારું. ઓકે, થેન્ક યુ. અને એ ગ્રુપ છે ને ઓપન જ છે, વોટ્સએપ ગ્રુપ, તો એમાં તમે
કોઈ લોકો વધારે મતલબ ફ્રિકવન્ટલી મળવા માંગતા હોય તો એમાં લખી શકો છો કે ભાઈ મારી ઈચ્છા છે કે હું આજે મળવા માંગુ છું. તો છે કોઈ તો એમાં ફાઇન, આપણે 10 માંથી 2 લોકો 3 લોકો જે કોઈ પણ હોય ભેગા થઈને ડિસ્કસ કરી શકે. હા, તો પ્રભુજી એમ કે ગ્રુપ સ્ટડી થી શું કે આપણને જે ના આઈડિયા આવતો હોય, બીજા કોઈનો પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો એ થોડું વધારે ચર્ચા થઈ શકે એકબીજા. હરે કૃષ્ણ માતાજી, આપણે જે હમણાં નવા જોઈન્ટ થયા, આપણે એવું કરીએ તો કે આપણે અઠવાડિયામાં 2 વખત મળીએ અને પછી આપણે આના વિશે ચર્ચા કરીએ તો આપણે શું કે થોડુંક રિવિઝન થશે ને પાકું પણ થશે. બરાબર છે. આપણે જે હમણાં બધા નવા જોઈન્ટ થયા ને 9મા અધ્યાયથી, એ બધા આપણે અઠવાડિયામાં 2 વખત મળીએ. અને નવા જો ના હોય ને તો એના એક્સપિરિયન્સ થી આપણે બધું નવું, એટલે કેવી રીતે પ્રેક્ટિસ કરવાનું, કેવી લર્ન કામમાં આવે. જલ્પા માતાજી, સજેશન મૂકીને કરી જો. હા જલ્પા માતાજી, તમે લીડ લ્યો એમાં. તમે વોટ્સએપ ગ્રુપમાં મેસેજ કરી દો કે ભાઈ આ અઠવાડિયામાં કોને કયા ટાઈમે અનુકૂળતા છે, બરાબર? તો તમે 2 ટાઈમ સ્લોટ એવા સજેસ્ટ કરો જે તમને અનુકૂળ હોય. પછી 2 માંથી જેને જે અનુકૂળ હશે એ પ્રમાણે આવી જશે. અમારામાંથી કોઈ જૂના હશે એ પણ ટાઈમની અનુકૂળતા હશે તો અમે પણ આવી જશું. બરાબર? 1 by 1 પ્રભુજી ક્લાસ ચાલુ જ હોય છે, એટલે તમે લોકો બધા એવી રીતે એંગેજ છો કે પછી કઈ કહી શકાય એવું નથી. એટલે આમાં પછી એ રીતે આપણે વોલન્ટિયરલી, મતલબ જેને 2 જણા હોય તો 2 જણા પણ કરી શકો ડિસ્કસ, હે ને? ઓકે. બપોરના ટાઈમમાં કોઈ લેડીઝ માં ફ્રી હોય તો આપણે એ રીતે બપોરના ટાઈમમાં કેવી રીતે ડિસ્કસ ચાલુ કરીએ એવું કરીએ. મને ઇન્ડિયાના 4:30 કે છે અત્યારે બધા. બીજા આપણે જે નવા આવ્યા છે, શોભા માતાજી છે, બધા તો આપણે બધા એક વખત ગ્રુપમાં ડિસ્કસ કરીને વીકમાં 2 વખત મળવાનું કરીએ. માતાજી તમે મેસેજ નાખો એટલે જે અવેલેબલ હશે ને તો જોઈન થઈ જશે. ઠીક છે? હા, ઠીક છે, ઠીક છે. ઓકે, થેન્ક યુ સો મચ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ.